नमस्कार मंतव्य न्यूज साथे हूं छु श्रद्धा। महत्वना समाचारों साथे समाचार की शुरुआत करी बात करिए तावती वावाजोड़ा ने लईने भारी नुकसान थयु छे तेनी। तो अमरेली जिल्लाथी सौथी मोटा समाचार सामे आवी रह्या छे, जो के समग्र राज्यभर में मोटा पाके नुकसान थयु छे। अमरेली ना बे शहरों में हजु सुधी वीज पुरवठो पाछो नथी आव्यो। राजूला ने जाफराबाद में हजु सुधी पाछी लाइटो नथी आवी। सौथी मोटा समाचार मंतव्य न्यूज दिखाड़ी रह्यु छे, तावती वावाजोड़ाना कारणे एक सप्ताह वीती चुक्यो छे, तेम छतां पण अहींया लाइटो वगरना लोको हैरान परेशान थई रह्या छे। राजूला अने जाफराबाद विस्तार में 40,000 लोको सप्ताहथी एक सप्ताहथी अंधारामां रहे छे, 7 दिवसथी लाइटो वगरना रहे छे। वावाजोड़ाना कारणे बंने शहेरोमां अंधारफट छवाई गयुं छे। राजूला जाफराबादमां तो पड़ी गयेला वीज थांभला उभा करवा माटे टीमो पण तैनात करी देवामां आवी छे। राज्यना अन्य 450 गाममां पण हजी सुधी वीजळी नथी आवी। लोको खूब ज मुश्केलीनो सामनो करी रह्या छे। 450 गामोमां युद्धना धोरणे कामगीरी तो चाली रही छे। वीज पुरवठो पूर्ववत करवा माटे 32,491 कर्मचारीओने तैनात करी देवामां आव्या छे। कामगीरी शुरू करवामां आवी छे। दिल्ली बिहार बंगाळथी पण लोकोने बोलावामां आव्या छे। कामगीरी हाथ धरवामां आवी छे। वीज माळखाने तो अमरेली जिल्लाना सौथी मोटा समाचार अमे तमने देखाड़ी रह्या छे। अहींया एक सप्ताहनो समय वीती चुक्यो छे, 7 दिवस वीती चुक्या छे, तेम छतां पण वीजळी गोल जोवा मळी रही छे। न्यूज रूम थी संवाददाता भावेश राजपूत जोड़ाया छे। भावेश, महत्वना समाचार आपणे मंतव्य न्यूज पर देखाड़ी रह्या छे। जाफराबाद में 40,000 लोग एक सप्ताह थी हजू पण अंधारा में रहे छे। श्रद्धा, तावते वावाजोड़ा ने गुजरात परथी पसार थयाने 8 दिवस जेटलो समय वीती गयो छे। महत्वनी वात तो ए छे के 8 दिवस वीती गया होवा छतां पण गुजरातना 450 जेटला गामडाओ छे के जे हजी सुधी वीज पुरवठो पूर्ववत नथी थयो, एना कारणे हजारो लोको छे ते वीजळी विना रही रह्या छे। महत्वनी वात छे के सौथी वधु असर थई होय तो ते अमरेली जिल्लाना राजूला अने जाफराबाद शहेरमां छे, कारण के जे प्रकारे त्या हजु पण वीज पुरवठो गोठवायो नथी अने खास करीने युद्धना धोरणे कामगीरी करवामां तो आवी रही छे, परंतु तेम छतां पण हजु सुधी जे थांभलाઓ पड़ी गया छे वीजळीના તે ઊભા કરવામાં સફળતા પ્રાપ્ત નથી થઈ, કારણ કે વીજળીનો પુરવઠો છેલ્લા 7 દિવસથી બંધ છે, અને જેના કારણે વાત કરીએ તો રાજુલાના 50,000 અને જાફરાબાદના 40,000 એમ 90,000 જેટલા લોકો છેલ્લા એક સપ્તાહ કરતા વધુ સમયથી વીજળી વિના દિવસો પસાર કરી રહ્યા છે। ખૂબ જ મુશ્કેલી ભર્યો માહોલ છે, તેઓના ઘરમાં અંધારપટ છે, અને ખાસ કરીને નાના બાળકો હોય વૃદ્ધો હોય ત્યારે અનેક રીતે ત્યાંના સ્થાનિક લોકો મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે। ત્યારે ખાસ કરીને વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા અત્યારે યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં 32,000 કરતા વધુ કર્મચારીઓ અત્યારે વીજ પુરવઠો પૂર્વવ્રત કરવાની કામગીરીમાં લાગી ગયા છે। અને વાત કરીએ તો 450 જે નાના મોટા ગામડાઓ છે ત્યાં ફરી એકવાર વીજળી સપ્લાય શરૂ થાય તે માટે કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ હજુ પણ 1-2 દિવસ જેટલો સમય લાગે તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે દિલ્હી બિહાર અને બંગાળ આ 3 અલગ અલગ જગ્યાઓથી કર્મચારીઓને બોલાવવામાં આવ્યા છે। ગુજરાતના મુખ્યમંત્રીએ પણ જ્યારે બપોરે પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે તેઓએ પણ કહ્યું હતું કે યુદ્ધના ધોરણે વીજળીની કામગીરી કરવામાં આવી રહી છે, અને વહેલામાં વહેલી તકે રાજુલા અને જાફરાબાદમાં વીજ પુરવઠો શરૂ થાય તેના માટેના પ્રયાસો હાથ ધરાયા છે। ચોક્કસથી વાવાઝોડું જ્યારે આવ્યું તે બાદ ભાવનગર જિલ્લાના અમરેલીના અનેક ગામો હતા કે જ્યાં વીજળી સપ્લાય બંધ થઈ ગયો હતો, પરંતુ મોટાભાગના જગ્યાઓએ અત્યારે વીજ પુરવઠો કાર્યરત થઈ ચૂક્યો છે, પરંતુ હજુ પણ અમરેલીના ખાસ કરીને રાજુલા અને જાફરાબાદ જે બંને જગ્યાઓ છે ત્યાં હજુ પણ વીજ પુરવઠો ખોરાયેલો જોવા મળી રહ્યો છે। ભાવેશ, મહત્વનું કહી શકાય કે સરકાર તરફથી આટલા મસમોટા દાવા કરવામાં આવે છે, મોટી મોટી વાર્તાઓ કરવામાં આવે છે, પરંતુ આ બે જગ્યાઓ ખાસ જોવામાં આવે સમગ્ર રાજ્યભરમાં, તો અહીંયા લોકોને વીજળી પણ નથી મળતી। એક સપ્તાહ વીતી ચૂક્યો છે, તેમ છતાં પણ વીજળી ગોલ જોવા મળી રહી છે। શ્રદ્ધા, સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાત સરકાર દ્વારા અનેક અધિકારીઓ કર્મચારીઓને કામે લગાવવામાં આવ્યા,
बात करिए तो अनेक मंत्रीओए पण आ जग्याओए मुलाकात लीधी। गुजरातना मुख्यमंत्री विजयभाई रूपाणीए पण मुलाकात लीधी अने युद्धना धोरणे कामगीरी करवामां तो आवी रही छे, परंतु तेम छतां पण 15,000 जेटला थांभला अमरेली अने भावनगर जिल्लामां पड़ी चूक्या हता, त्यारे तेने फरीवार उभा करवा अने खास करीने अनेक एवा ट्रांसफॉर्मर छे के जे हजु पण निष्क्रिय हालतमां छे, त्यारे तेने पण वहेलेमां वहेली तके कामगीरी करीने शरू करवा माटेना प्रयासो तो कराई रह्या छे, परंतु ચોક્કસથી આટલો લાંબો સમય વીતી ગયા હોવાથી સ્થાનિક લોકો હાલાકી અનુભવી રહ્યા છે। નાના બાળકો અને વૃદ્ધોને ખાસ કરીને મુશ્કેલી પડતી હોય, કારણ કે વીજ પુરવઠા વિના અત્યારના સમયમાં જીવન વિતાવવું એ ખૂબ જ અઘરું બની જતું હોય છે। ત્યારે રાજુલા અને જાફરાબાદના જે લોકો છે, અંદાજે 90,000 કરતા વધુ જે જનસંખ્યા છે, તે મુશ્કેલી અનુભવી રહી છે, પરંતુ તેઓની સરકાર પાસે એક જ માંગ છે કે વહેલામાં વહેલી તકે વીજળી ફરીવાર શરૂ કરવામાં આવે। ત્યારે જોવાનું એ રહેશે કે 32,000 જેટલા કર્મચારીઓ જ્યારે કામ કરતા હોય ત્યારે વીજ પુરવઠો હજુ પણ કેટલા સમયમાં શરૂ થશે। જી ભાવેશ, આપ જોડાયેલા રહેશો અમરેલીથી, અમારા સંવાદદાતા પરેશ પરમાર જોડાયા છે। પરેશ, રાજુલા જાફરાબાદની વાત કરવામાં આવે, સાચી પરિસ્થિતિ અહીંયાની શું છે? लागे छे संपर्क कपाई गयो छे तावती वावाझोड़ाना कारणे। एक सप्ताह वीती चुक्यो छे, तेम छतां पण आ जग्या उपर हजी पण अंधारपट छवायेलो नजरे पड़ी रह्यो छे। खास करीने जाफराबाद राजुलानी वात करीए, राजुलामां 50,000 नी वस्ती धरावती लाइट विना लोको हजी पण जीवी रह्या छे। एक सप्ताह वीती चुक्यो छे। जाफराबादनी वात करवामां आवे, 40,000 लोको एक सप्ताहथी अंधारामां रहे छे, खूब ज दयनीय हालत लोकोनी कफोड़ी बनी रही छे। वावाझोड़ाना कारणे बन्ने शहेरमां मोटा पाये नुकसान पहोंच्यु छे। तो 450 जेटला गामडाओमां लाइटो गोल छे। तो રાજુલા જાફરાબાદમાં મહત્વનું છે કે વીજ થાંભલા પણ ઊભા કરવા માટે ટીમો તૈનાત કરી દેવામાં આવી છે, ટીમો બોલાવી દેવામાં આવી છે। ભાવેશ, મહત્વનું કહી શકાય? અમરેલીથી સંવાદદાતા પરેશ પરમાર જોડાયા છે। પરેશ, મહત્વનું કહી શકાય કે આ દરેક જગ્યા ઉપર વીજળી ગુલ છે, પરંતુ એ તો અમારી સુધી આવી રહી છે આ સમાચાર, જો સાચું જોવા જઈએ રાજુલા જાફરાબાદમાં કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે? ચોક્કસથી, જે આ 17મીએ જે તાવતે નામનું જે વાવાઝોડાનું જે કહેર જે અમરેલી જિલ્લામાં જે વર્ષો છે, ત્યારે વધુમાં વધુ આ રાજુલા જાફરાબાદ જે વિસ્તાર છે, આ વિસ્તારની અંદર ભારેમાં ભારે નુકસાનીઓના દ્રશ્યો જોવા મળે છે। ત્યારે આ 17મીએથી જે લાઇટો ગુલ થઈ છે, તે લાઇટો હજી હાલ આજે 9 દિવસ વીતી જવા છતાં પણ આજ દિન સુધી લાઇટો હજી શરૂ થઈ નથી। ત્યારે અન્ય રાજ્યોમાંથી પણ વીજ કર્મીઓની ટીમો બોલાવવામાં આવી છે, છતાં પણ આજ દિન સુધી જે લાઇટો હજી શરૂ થઈ નથી। ત્યારે આ લાઇટો શરૂ ન થવાના કારણે લોકોને ભારે હાલાકીઓ તો પડતી જ હોય છે। ત્યારે જે સ્થાનિક લોકો છે, એ લોકોને જે ખાણીપીણીની જે વસ્તુઓ હોય છે, એમાં પણ વીજ પુરવઠાની જરૂરો પડતી હોય છે। ત્યારે લોકોને અત્યારે જીવન જરૂરિયાત જેવી આ જે વીજળી છે, એ વીજળી 9 દિવસથી આ તાવતે નામના વાવાઝોડાને લઈને જે રાજુલા અને જાફરાબાદની અંદર જે વસ્તી છે, જે જાફરાબાદની 40,000 આસપાસ છે અને રાજુલાની જે 50,000ની આસપાસની જે વસ્તી છે, આ શહેરોની અંદર જે વીજ આજ દિન સુધી જે શરૂ નથી થઈ, જેને લઈને લોકો અત્યારે ભારેમાં ભારે મુશ્કેલીઓ અનુભવતા હોય છે। ત્યારે લોકો જે વીજળીને લઈને ખેડૂતોને પણ ભારે મુશ્કેલી પડતી હોય તેવું જોવા મળી રહ્યું છે। ત્યારે હજી જે સ્થાનિક લોકોની જે સમસ્યાઓ જે વીજળીની હજી સોલ્વ થઈ નથી, ત્યારે ખેડૂતોના જે ખેતરોની અંદર પણ વીજ પોલને ધરાશયો થયા છે, ત્યારે ખેડૂતોના જે ખેતરોમાં ઉભા પાકો હોય છે, આ પાકોને પણ વીજળી પિયત માટેથી જે પાણી પાવા માટેથી પાકોને જે વીજળીની જરૂરિયાત હોય છે, ત્યારે ખેડૂતોના પાકો પણ અત્યારે તૈયાર પાકો અત્યારે સુકાતા હોય ત્યારે ખેડૂતોના પાક નજરે પડી રહ્યા છે। ત્યારે હજી ખેડૂતોના ખેતરોની અંદર કોઈ પણ પ્રકારનો વીજ દ્વારા કોઈ પણ જાતનો સર્વે કે કોઈ પણ પ્રકારની કોઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવી નથી। ત્યારે હજી સ્થાનિક જે લોકો છે, રાજુલા અને જાફરાબાદના લોકોની હજી સમસ્યા આજ દિન સુધી સોલ્વ નથી થઈ, ત્યારે લાઇટો વગર આ લોકોને ભારે મુશ્કેલીઓ અત્યારે વેઠી રહ્યા છે। ત્યારે હજુ એક સડકતો સવાલ એ પણ જણાવ્યો છે કે જે જગતનો તાજ કહેવાય છે ખેડૂતો, તો અત્યારે એ વિસ્તારના જે ખેડૂતોને ખેતરોની અંદર આજ હાલ સર્વે પણ હાથ ધર્યો નથી, ત્યારે એ ખેડૂતોને તો મુશ્કેલી મહિના દિવસની અનુમાન આપણે લગાવી શકીએ છીએ કે મહિના દિવસ એવો સમય વીતી જવાનો છે, ત્યારે ખેડૂતોના પાકો
सदंतर नष्ट थई जशे पाणी वगर तेवुं पण आपणे मानी अनुमान लगावी शकीए छीए। त्यारे हालमां जे राजुला अने जाफराबादनी जे पब्लिक छे ए लोको छेल्ला 9-9 दिवसथी वीजळी वगर अने पीवाना पाणीना पण प्रश्नो आ वीजळी वगर ઉદ્ભવી રહ્યા છે। ત્યારે લોકોને અસંખ્ય પ્રકારની આ વીજળી વગર જે જીવન જરૂરિયાત સમાન માની શકાય છે આ વીજળી, એ વીજળી 9-9 દિવસથી લોકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે। ત્યારે અમરેલી જિલ્લાની અંદર જે અન્ય રાજ્યોમાંથી જે વીજ કર્મીઓની ટીમો બોલાવી છે છતાં પણ આજ દિન સુધી વીજળી ન થતાં લોકોને ભારે મુશ્કેલીઓ ત્યાં જોવા મળી રહી છે। જી પરેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર। ભાવેશ, આપને પૂછવા માંગીશ, આપની પાસે જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ તો રાજુલા અને જાફરાબાદમાં 90,000ની વસ્તી ધરાવતા લોકો વસે છે અને તે લોકો અંધારપટ જેવા પરિસ્થિતિમાં હાલ તો જીવી રહ્યા છે, પરંતુ બાકીના 450 જેટલા ગામડાઓમાં જો જોવા જઈએ તો હાલ પણ અંધારપટ છવાયું છે, ત્યાંની વાસ્તવિકતા શું હોઈ શકે? શ્રદ્ધા, વાત કરીએ તો જે પ્રકારે અત્યારે સ્થિતિ સર્જાઈ છે, 450 જેટલા નાના નાના ગામડાઓ છે કે ત્યાં હજુ પણ વીજળી સપ્લાય નથી પહોંચી શક્યો, અને એના કારણે ખાસ કરીને જીવન જરૂરિયાતની નાની મોટી તમામ વસ્તુઓ માટે સ્થાનિક લોકો હાલાકી અનુભવી રહ્યા છે। રાજુલા અને જાફરાબાદ ખૂબ જ મોટા શહેરો કહી શકાય, અને એની ગણતરીએ નાના નાના જે શહેરો છે ત્યાં પણ વીજળીનો સપ્લાય હજુ પણ નથી પહોંચ્યો। અને વાત કરીએ તો યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં તો આવી રહી છે, પરંતુ લોકોના મનમાં હજુ પણ એ જ સવાલ છે કે 9 દિવસ સુધી કામગીરી કર્યા પછી પણ વીજ પુરવઠો કેમ ફરીવાર શરૂ નથી થઈ શક્યો। અનેક જે કર્મચારીઓ છે અત્યારે કામે લાગ્યા છે, તેમ છતાં પણ નાના નાના ગામડાઓમાં જ્યાં ટ્રાન્સફોર્મર પડી ગયા છે, વીજળીના મોટા થાંભલાઓ પડી ગયા છે, કે અથવા જે પણ મુશ્કેલીઓ ઊભી થઈ છે ત્યારે તેને ફરીવાર કાર્યરત માટે કર્મચારીઓ એડીચોટીનો જોર લગાવી રહ્યા છે કે કેમ, તેવા અનેક સવાલો લોકોના મનમાં ઊભા થઈ રહ્યા છે। કારણ કે ગુજરાત બહારથી પણ 3 અલગ અલગ રાજ્યોની ટીમ જો ગુજરાતમાં વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે બોલાવવામાં આવતી હોય તો ચોક્કસથી 24-48 કલાક જેટલો સમય વીજ પુરવઠો ફરીવાર કાર્યરત કરવા માટે ખૂબ જ મહત્વનો રહે છે, પરંતુ 9 દિવસ ખૂબ જ લાંબો સમયગાળો છે। અને વાવાઝોડું ગુજરાતમાંથી 17મી તારીખે પસાર થયું હતું, જેની અસર 18મી તારીખ સુધી જોવા મળી હતી, પરંતુ 19 તારીખથી લઈને આજે 26 તારીખ થઈ ચૂકી છે, 7 દિવસ જેટલો સમય વીતી ગયો છે, પરંતુ હજી પણ કેટલીક જગ્યાએ થાંભલાઓ ધરાશાયી જોવા મળી રહ્યા છે, કેટલીક જગ્યાએ ટ્રાન્સફોર્મર પડી ગયેલા જોવા મળી રહ્યા છે, નાના નાના ગામડાઓમાં જે મુખ્ય ટ્રાન્સફોર્મર હોય તે જ પડી જવાના કારણે વીજ પુરવઠો નથી મળી શક્યો, ત્યારે ત્યાંની સ્થિતિ ખૂબ જ ખરાબ છે। ત્યારે ત્યાંના લોકો પણ સરકારની આશ લગાવીને બેઠા છે કે સરકાર વહેલામાં વહેલી તકે તેમની વીજ પુરવઠો શરૂ કરશે। જી જી ભાવેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર। તો અમરેલી અને જાફરાબાદની જો વાત કરવામાં આવે, રાજુલા અને જાફરાબાદમાં વીજળી પુરવઠો હજી પણ પાછો નથી આવ્યો, લોકો સરકાર પાસે ક્યાંક ને ક્યાંક આશા લગાવીને બેઠા છે કે હવે વીજળી પુરવઠા જેવા વસ્તુ તો તેમને પહોંચાડવામાં આવે જલ્દીથી જલ્દી, સાથે જ અહીંયા કરોડો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે, આ દરેક જગ્યા ઉપર લોકો સામાન્ય કહી શકાય તેવી પણ સગવડતાનો અભાવ ભોગવી રહ્યા છે। રાજુલા અને જાફરાબાદમાં હજુ પણ લાઇટો ગુલ જોવા મળી રહી છે, લાઇટ જેવી સામાન્ય વસ્તુ પણ તેમની પાસે સગવડતાનો અભાવ જોવા મળી રહ્યો છે, તાવતી વાવાઝોડાના કારણે આ દરેક જગ્યા ઉપર ભારે નુકસાન પહોંચ્યું છે।